એ શેતલ કાંઠે આવડલો અને ઘેરી ઘેરી વળી છે વડની સાય એ મને નજરે એની હાળતા એ મારી આલણ ક્યાંય ના દેખાય એ પ્રીત કરતા પહેલા કોઈને પૂછજો નહીતર પાડી દેજો એના એ પણ પ્રીત રે કરો તો એવી કરજો એ આ તો યુગો યુગો સુધી રે યાદ હું કોણ રામ આહિર નો દીકરો દેવરો મારું નામ હર હંમેશના માટે આ શેતલ નદીને કાંઠે મારી ગાયું ભેંસો સારવા આવું છું હર હંમેશના માટે કોણ કે મારી આલણ વેલા સતા આવે છે તો આજ કેમ એને મોડું થઈ ગયું તો લાવ પેલા વડલા નીચે મારી મીઠી મધુરી મોરલી વગાડો આલણ આવતી છે આ શેતલ નદીને કાંઠે વડલો અને ફરતી વડની સાય આ નજરે જોને નિહાળતા અરે રે મારો દેવરો ક્યાંય નો દેખાય આકાશના ચાર ટુકડા અને ઈ જોડે નો જોડાય અરે પીત કરી તો તમે નિભાવજો અરે જન્મો જન્મનો યા સાથ અરે હરોજને માટે હું આ શેતલ નદીના કાંઠે આવું છું અને મારો દેવરો મીઠી અને મધુરીને વાસવી વગાડતો હોય અને આજ કેમ વાસવ નથી વગાડતો તો લાવ તો હું આ દેવરાની થોડીક મસ્કરી કરું અને વાસવી લઈ લઉં હે આલણ હા દેવરા હર રમેશને માટે તું આયા આવ્યો હા કોઈ દિવસ નહીં અને આજ આવી મીઠી મધુરી મસ્કરી કરવાનું કારણ અરે દેવરા મેં તારી મસ્કરી કરી તો તને હું ખોટું લાગ્યું હા આલણ તને ખોટું લાગ્યું હા તો લે તારી વાસવી અને હું તો જો આ હાલી એ આલણ એ આલણ હા દેવરા બેસાય જો હરસુર આપાને ખબર પડશે ને તો આપણા વાહા કાબરા કરી નાખશે આલણ હા આલણ હર રમેશના માટે આયા આપણે આવીએ છીએ અને કઈ રમત રમીએ છીએ આલણ હા આપણે સંતા કુકડી રમીએ છીએ પકડા પકડી હા આલણ તો આજ આપણે શરત પ્રમાણે રમવાની છે હા દેવરા તો કઈ શરત છે અરે તું કે ઈ શરત હા તો દેવરા જો તું હારી જા તો મારી ગાયું ભેંસું તારે સારવાની અને હું હારી જાઉં તો તારી ગાયું ભેંસું હું સારીશ હા આલણ આ શરત મને મંજૂર છે હા તો ચાલો આપણે રમીએ શરત રમતા પહેલા મને તમારી આંખોમાં કાય અનેરા જાદુ દેખાય છે આલણ. અરે હું જાદુ તમને દેખાય છે એ આંખ લડી રે તારી જાદુ રે ભરે હાલો ને આલણ આપણે રાસ રમીએ વાસલડી રે વાસલડી પ્યામે રે ભરેલી આ તારી વાસલડી આલણ તમે તો અમીર ઘરના દીકરી અને અમે તો ગરીબ ઘરના દીકરા આલણ તું તો અમીર ઘરની યાદી કરે તું તો ગરીબ ઘરનો યાદી કરો હે રાસ રમીએ રે આપણે રમીએ હાલો ને દે પણ આપણે રાસ રમીએ હાલો ને દે આપણે રાસ રમીએ આ શીતલ નદીને કાંઠે વડલો અને ફરતી
વડની સાઈ હવે નજરે જોને નિહાવતા અરે રે મારો દેવરો એ ક્યાંય નો દેખાય અરે હરોજની માટે આવું છું આ દેવરો મારો એકલો બેઠો બેઠો મધુરી અને મીઠી વાસે વગાડતો હોય તો આ બાઈ કોઈ એની સાથે છે તો સાલ હું અત્યારે દેવરાને બોલાવું એલા દેવરા હા હાલણ હા દેવરા આ રમેશને માટે તું આવે છો કોઈ દિવસ નહીં અને આજ આ સણકાન ભણકા કરવાનું કારણ એનું કારણ એ છે રોજ હું એકલી આવું છું અને તું પણ એકલો હોય તો આ બાઈ તારી સાથે કોણ છે હા હાલણ આ બાય હા દેવરા તારા વાલા છે હાલણ અરે મારા કરતા અરે તારા કરતા પણ વાલા મારા કરતા પણ વાલા હા તો ઈ તારા વાલાને રાખ તારી પાસે અને હું તો જો હાલી એ હાલણ વાલા એટલે મારા બેન છે સોન હા તારા બેન સોન છે હા ઠીક હા હાલણ અત્યારે આ શેતલ નદીને કાંઠે મને એક વાતનો બહુ અફસોસ થાય છે શું થાય છે દેવરા હા કે જ્યારે મારી બે બહેનો પરણીને સાસરે ચાલી જાય છે તો મારું ભાત લઈને કોણ આવશે અરે દેવરા તારું ભાત લઈને હાલણ આવશે હા હાલણ હા દારૂ ને ગાંજા પીવા બહુ સહેલ છે પણ એના લહેરા લેવા મુશ્કેલ છે તને આ વાતની ખબર છે હા દેવરા મને બધી ખબર છે અરે દેવરા નીચે ધરતી ઉપર આપશે આ પુરુષ બધાય મારા મહાન બાપ છે હા હાલણ હા હાલણ આ તો બધી દલડાની વાત કહેવાય હા દેવરા દલડાની વાત ક્યાં રખાય હા તો સાંભળ હે દલડાની વાત ના કહેવાય કોઈને હૈયાની વાત ના કહેવાય જો દલડાની વાત નો કહેવાય કોઈને રુદિયાની વાત નો કહેવાય દલડાની વાત ના કહેવાય કોઈને અંતરની વાત ના કહેવાય જો દલડામાં ધક ધક થાય રુદિયાની વાત નો કોઈને કહેવાય ના એ સરખી સાહેલી તને શરમાવી પૂછે શું પૂછે શું પૂછે દેવરા એ હૈયામાં ધક ધક થાય કોઈને અંતરની વાત ના કહેવાય જો દલડામાં ધક ધક થાય અહીંયાની વાત કોઈને નો કહેવાય જો હા હાલણ હા દેવરા તો હવે કાલ વેલા છતાં આવજે હા દેવરા અત્યારે મારે મોડું થઈ ગયું છે તો હું જાઉં છું આવજે દેવરા આવજે હા મારી આલાને મને કોલ આપ્યો તો કે મારા ભાત લઈને આવશે તો હજી સુધી કેમ નહીં આવ્યો હોય તો લાવ પેલા વડલા નીચે આરામ કરો આલાને આવતી છે આ શેતલ નદીને કાંઠે વડલો અને ફરતી વડની સાઈ આવો નજરે જોને નિહાવતા અરે રે મારો દેવરો ક્યાંય નો દેખાય અરે દેવરા હા હાલણ હા હું તારું ભાત લઈને આવી ગઈ દેવરા હા હાલણ હા રમેશના માટે તો તમે વેલા આવો છો આજ આવવામાં કેમ મોડું થયું અરે દેવરા મારા બાપુજીએ બે હાથી રાખ્યા છે અને મારું ધ્યાન રાખે છે એટલે ઉતાવળમાં મારથી નીકળતું નથી માંડ હું આવી અહીંયા તારી પાસે ભાત હા લઈને. હાલણ તમે ઉતાવળમાં તો આવ્યા છો પણ આ તમારો સોટલો ગૂંથવાનું ભૂલી ગયા લાગો હા દેવરા ઉતાવળમાં મારે સોટલો ગૂંથવાનું ભૂલાઈ ગયું છે તો સોટલો તમે ગૂંથી દો હા હાલણ અરે દેવરા સોટલો ગૂંથો છો તો એ નિભાવી તો એકશો ને હા હાલણ હે ચાર હાથનો તારો આ સોટલો હા દેવરા અને ગુજો ઘેરામણ ઘેર અરે પાછો નિભાવજો દેવરા એ એમાં કોણ ને એ વાળી જોને ગાય એ એમાં દોરો બાંધે આ દેવરો અરે દેવરા હા, લાવ. સોટલો તો તમે ગૂંથ્યો છે પણ આ નિભાવજો પાછા હા હાલણ આ દેવરાનો બાંધેલો સોટલો છે એ કોઈ દિવસ નહીં છૂટે હે વાલી રે હાલીને મારા પગર કાતવાણો એવા આ ઘેરા એ હાલો તો હાલણ કડલિયા લઈ આલો જો એવી કડલાની લઈ જો બબે મને જોડું રે હે દેવરા રે મને છેતરીને લાવ્યા જો હાલણ દેવ તમને છેતરી નથી
હાલી રે હાલીને મારા પગર ખાત વાણા જો એવા આગેરા એ હાલો તો હાલણ હારલિયો લઈ આલો જો એ મને હારલો લઈ આલો દેવરા છેતરીને લાવ્યા જો એવા છેતરી નથી લાવ્યો જો અરે દેવરા હા હાલણ તો હાલો આપણે સોગઠા બાજી રમી લેવી હા દેવરા તો ચાલો આપણે સોગઠા બાજી રમીએ એ ચાર સોનાના સોગટા અને રમતા રમતા શેતલ નદીને કાંઠ એમાં પેલી એ બાજી આલણ નાખતા એમાં જીજો જોને તારો આ દેવરો આ શેતલ નદીને કાંઠડે અને પીછું કરી છે એમે આજ આ આલણ આ જન્મો જન્મ તમે નિભાવજો અરે રે હું તો માનું ભવ ભવનો ભરખાર આલણ હા આલણ હા દેવરા આ સોગઠામાં જો કદાચ ને હું હારી ગયો હોત ને તો મને એમ થાત કે મારી આલણ કોઈ દિવસ મને નહીં મળે અરે દેવરા હું તને કોલ આપું છું કે હાલણ તારી છે અને તારી જ રહેશે હા આલણ હા તો ચાલો આપણે જમી લઈએ ચાલો દેવરા આપણે જમી લઈએ કાંઠે વડલો અને ફરતી વડલી સાય આ નજરે જોને નિહાળતા અરે રે મારો દેવરો કાનો દેખાય અરે દેવરા હા આલણ કેમ ઉદાસ થઈને બેઠો છો દેવરા હા આલણ કોઈ દિવસ નહીં અને આજ તારા આપા કોણ કે હરસુર આપા એ મારી ડેલી આવ્યા અને ઠપકો આપી ગયા છે અરે દેવરા શું કીધું તને હા આલણ એને તારી ને મારી પ્રીતની ખબર પડી ગઈ છે અને એને અમને ગામ વટો આપ્યો છે અને આ ગામ મૂકીને જવાનું કીધું છે આલણ અરે દેવરા તારે ક્યાંય જવાનું નથી અને હું બધું સંભાળી લઈશ એ બધું મારી ઉપર છોડી દે દેવરા હા આલણ પણ કઈ રીતે સંભાળું મને કઈ સમજણ નથી પડતી આલણ અરે દેવરા તારે કોઈ જાતની ચિંતા નથી કરવાની એ બધું હું સંભાળી લઈશ હા આલણ હે આજ હૈયાની નાવડી રે મદ કરીએ ઝોલા ખાય હે આજ હૈયાની નાવડી રે મદ કરીએ ઝોલા ખાય એ પ્રીત ભરેલી નાવડી રે ગોરી જાશે પેલી પાર હે પિત્ત ભરેલી નાવડી વાલા પિત્ત ભરેલી નાવડી વાલા ક્યાંક કિનારે જાય હૈયાની નાવડી રે મદ દરિયે ઝોલા ખાય હૈયાની નાવડી રે મદ દરિયે ઝોલા ખાય આજ હૈયાની નાવડી રે મદ દરિયે ઝોલા ખાય આ દેવરા હા આલણ તું કોઈ જાતે મૂંઝાતો નહીં અને હું બેઠી સૌ ને તારે કોઈ જાતની ચિંતા નથી કરવાની દેવરા મારા પપ્પાએ ભલે તને જે પણ કાંઈ કીધું હોય એ ખોટું ન લગાડતો કોણ કે હું અમીરપુરનો આહિર કુળનો ઢોલા આહિર મારું નામ છે આવો ગોરદેવ આવો બોલો આ અમીરપુરમાં ધન હરસુર આપા છે તેની દીકરી આલન છે એને સુંદડી આપી દેજો એ વાંધો હા ભૂદેવ ભૂઈ આવ્યા તમે ઢોલા આહિર સરસ બહુ સારું કામ કર્યું છે તો આપણે આયરાણી લ્યો આ સુંદડી અને બેન આલનને ઓઢાડવાની તૈયારી કરો એ સુંદલાડી ઓઢોને દીકરી સુંદલા
માસે આપણા કુળની લાજ સુંદરડી નયરે વડું માણારા સુંદરડી માં સગે આગની માય સુંદરડી ઓઢો ને દીકરી સુંદરડી મારી છે કુળની લાજ હા અત્યારે મારા પિતાશ્રીનું માન રાખવા પ્રમાણે મારા પિતાશ્રીની આબરૂ મારા હાથમાં છે તો અત્યારે હું આ સુંદરી ઓઢું છું. એલા સતુરિયા આપા હા એલા ક્યાં ગયા માર ખીડો ની બધાય અહીંયા આપા છો અહીંયા હા તો હવે તમે જાઓ જાન આવવાની તૈયારી થઈ ગઈ છે હા અને બધી સગવડ તો થઈ ગઈ છે ને ફૂલ બાપુ ફૂલ ઉતારા આપી આ દીધા, જોજો રોહડું કામે ત્યાર કાઈ છે નો ને. રેવી જોવે સાપ મારે પાણી એક ને એક બધું દીકરી છે કાંઈ ખામી આપા નો રે એમાં. હા અરે રસોડાનું ભાઈ ધ્યાન રાખજે માનખેડા, હો તને પાછો તો ખબર છે ને હા મારા બેન ના લગ્ન છે એમાં થોડી કઈ ખામી રે હા પાછો રસોડા વિભાગ તને હોપો છે બધું આ બધું પૂછવા ને એ બોલુભાઈ હાસુ નોય આ ટેમ્પા ભરીને લાવ્યા લે હે હા હા અને ભાઈ તું ધ્યાન રાખજે હો બધું અરે ભાઈ તું તો સમજ અમારા બેન તને ના મારી તો તને ખબર છે ને ભાઈ આ કાઈ ન કરતો એને આખ્યું તો જોવે ને આપા હા ઢોલા રાજા હું તમને સોનાની મૂઠ વાળી તલવાર હું તમને ભેટ આપું છું અને આ દીકરી આલણ જેમ હું રીતે પોકતો તો એ રીતે મેં તને કરિયાવર કરી આપ્યો છે બટા જો હવે કાંઈ આમાં ખામી રહેતી હોય તો મને કે બટા હું તને જરૂર લાવી આપીશ કોઈ જાતની ખામી નથી. હા હજે તો નાટક તો હજે બાકી છે હો ભાઈ અને દીકરીને વળાવે ત્યારે બાપ પોગે ઈ જ આપે ને ભાઈ જે દીકરીને બાપ પાસે હોય ઈ આપે એટલે અમારા ઢોલા રાજા પટેલ જે અમારા બાપાએ જે આપ્યું એ અર્પણ કરી અને તમે તમારા વેલડા હળુ હળુ તમારો પછી અમે સતુરિયાને જોયું ઘણા તું રૂપ હોય ઈ આલન જેની હાલ જોવો તો કંકુ પગલા પડે જેના નેણ જોવો તો જાણે પાલાની અણી જેવા અરે ઢોલારાજ એ ગામ જીવીએ રે અમે શ્યામ જીવીએ એ પવન રે ઢોલારાજ અમે શ્યામ જીવીએ હે આલન આ ઢોલારાજ આમાં અમે શ્યામ જીવીએ ઢોલારાજ હાલો આપણે કંસાર જમી લેવી અરે ઢોલારાજ સંસાર તો હું જમી ચૂકી છું કોની સાથે મારા દેવરા સાથે દેવરા સાથે હા ઢોલારાજ તો ચાલો આપણે ચોકઠાબાજી રમીએ અરે ઢોલારાજ સોપટાબાજી પણ હું રમી ચૂકી છું કોની સાથે મારા દેવરા સાથે દેવરા સાથે હા ઢોલારાજ તો ચાલો હું તમારો સોટલો ગુથી દઉં અરે ઢોલારાજ સોટલો પણ હું ગુથાવી ચૂકી છું કોની સાથે દેવરા સાથે દેવરો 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 આલન આ દેવરો કોણ છે અરે ઢોલારાજ દેવરો ઈ મારો પ્રીતમ છે તમારો પ્રીતમ છે હા ઢોલારાજ અને આ મેં લગ્ન કર્યા છે એક મારા બાપની આબરૂ રાખવા ખાતર મેં લગ્ન કર્યા છે ઢોલારાજ હે આલન દે જો સામેનો ઓરડો છે એમાં પલંગ ઢાળેલો છે જાઓ તમે ત્યાં સૂઈ જાઓ અને હું બહાર ઢોલે સૂઈ જાઉં હા ઢોલારાજ એ આવી પીઠું રે કરી છે અમે એ ભવો ભવની બાવશું રે આવો જુગો જુગના દુખિયા રે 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 આ
ભવમાં ભેવા થઈ રાજ્યું હાજરા આ હાલન તારી છે અને તારી જ રહેશે દેવરા તું મને ભૂલી ન જાતો દેવરા અરે ઢોલા આહિર તારા સપને આવી અને હું તને સેતવું છું કોણ કે હું રાણી રાંદલ તને સપને કહું છું કે આલણ અને દેવરાની પ્રીત સાચી છે માટે એના જુદા કરવાનું તું કોશિશ કરતો નહીં એને વેલા અર્થે છે ને જ્યાં છે એને ત્યાં મૂકી આવજે હું તને સપને આવીને સેતું છું બોલો રાંદલ માત કી આજે મને સપનામાં રાતે રાણી રાંદલમાં સપનામાં આવી અને કીધું કે આલન અને દેવરાની પ્રીત સાચી છે માટે તું આલનને દેવરા પાસે પહોંચાય હે આલન તમારે દેવરાનું શું છે અરે ઢોલા રાજ દેવરો દેવરો તો મારો ભવનો ઘરખાટ છે ઢોલા રાજ ભવનો ભરતાર છે હા ઢોલા રાજ તો ચાલો હું તમને દેવરા પાસે પહોંચાડું અરે ઢોલા રાજ આ હેતુનું નામ તમારું અમર રહેશે ઇતિહાસમાં અરે આલન પ્રીત બાંધી થી મેં પ્રેમથી ભૂલ મારી થાય છે પત્ની માની થી પણ આજ તું મારી બેન થાશે અરે ધન્ય છે ઢોલા રાજ ચાલો તમને દેવરા પાસે ચાલો ઢોલા રાજ એ કેમ કરીએ કેમ કરીએ રાવ ડુંગરે રાજાયને કેમ કરીએ ચૂરી મારીએ રે ચૂરી મારીએ હીરાની વાત કરીએ અમે ચૂરી મારીએ અરે બેન હા બેન આપણો ભાઈ દેવરો હજી કેમ નહીં આવ્યો હોય અરે બેન હા જો તો ખરો ભાઈ ભાઈ આપણો તો ગાંડા જેખો દેખાય છે જો તો ખરો એની હાલત શું થઈ છે જલ્દી જાય અને સંભાળ લે બેન અરે ભાઈ દેવરા આ તે શું કર્યું આ તને શું થયું અરે બેન અરે આલણે શેતલ નદીને કાંઠે મને કોલ આવ્યો હતો અરે હું તારા ભાગ લઈને આવી અરે એ બધા કોલ ભૂલીને ચાલી ગઈ બેન અરે ભાઈ ગાંડો થામા હાય. તારી હાલણ તો કેદુની પરણીને એના સાસરે ગઈ હવે તું ભાન ભૂલ્યો ભાઈ ભાન ભૂલ્યો આ બેન હે પિયું ભાતડિયા લઈ આવતી મને પ્રેમથી ખવડાવતી ગાંડા કાઢમાં ભાઈ આલા ઓ ગાંડો થામા ભાઈ પહેલા મારા શિષ્યા તો કઈ પિયું ભાતડિયા લઈ આવતી મને પ્રેમથી ખવડાવતી ગાંડો થામા ભાઈ મારા પાદર ગુમાવેલ પદમણી મને યાદ આવતી ગાંડા કાઢમાં ભાઈ આવા ગાંડા કાઢમાં આ ગામના લોકો શું કહે છે એ તો વિચાર તારી આવી હાલત જોઈને આ તારી બેનના આંખમાં આંસુ આવે છે એ તો જરા વિચાર કર મજબૂર થઈને જીવવું મારું હૈયું રે નહીં હાથમાં દર ગુમાવેલ પદમણી મને યાદ આલણી આવતી ભાઈ ઘેર હાલ હવે હાલ મજબૂત રાખું મન ને મારું હૈયું રે નહીં હાથમાં મારા ભઈલા એ જે હતી એ હતું સગળું બધું મારું સુખમાં સગળું બધું મારું સુખમાં હાલ આપણી ઘરે ભાઈ આવી રીતના તું ગાંડો થામા મારા ભાઈ અરે બેન આલડ તો મને ભવમાં ભેળી થઈ જાય બેન મજબૂત રાખું મન ને મારું હૈયું રે
આવતી. દેવરા હા બેન. અરે તું સાનો રહી જા અને એની પાછળ તું આવો ગાંડો બનમાં ભાઈ હા બેન. ભાઈ હાલ હવે આ બાજુ ગામ આખું કે છે કે તારી આલણ તો તને ભવમાં ભેળી નહીં થાય બેન. એ આવા વેળાના વસુ ક્યારે દાળ કે દિશું ક્યારે ભવ વેળા નહીં થાય. ડોક્ટર આવીને તો પાટા બાંધી જાય બેન. પણ ઈ તો જેને વેદના થતી હોય ને એને ખબર પડે બેન. આલન આમ સામે એક દેખાઈ રહ્યું છે. એ એવા પાટાનો બાંધનારો રે શું જાણે એની વેદના. આશીર્વાદ છે ભાઈ. હા દેવરા, હું તને ભૂલી નહીં ગઈ દેવરા, હું આવું એની છું. વેદના કોઈ જાણે નહીં ભાઈ. લાગી મારે અંગના કેરીમાં રે હા. આવા વેળાના વજુ ક્યારે ભવ વેળા નહીં થાય. આજે કલેજામાં લાગી મને કટારી રે. અરે દેવરા, આ ભાવમાં ભેળા થઈ જશું દેવરા, તું મારી ઉપર વિશ્વાસ રાખજે, તું મને ભૂલી ગયો દેવરા. આજે કલેજામાં લાગી રે, આ ભાવમાં ભેળા થઈ જશું. ભાઈ આ એક અવાજ આવ્યો અરે ઈ તો મને આલળનો હોય એવો જ આવ્યો અરે બેન, આલન આમ સામે એક ભેંસડું દેખાય છે. તું પાડીશ? હા ઢોલા રાજ, ઈ નેવડું છે, ઈ મારા દેવરાનું છે. ચાલો આપણે એને પૂછીએ. છે કોઈ નેહડામાં? અરે આવો ભાઈ. અને તમે કોણ છો? હું ટોલા આહિર છું. આ નેહડામાં કોણ રહે છે? નેવડામાં આ તો અમારી ઝૂંપડી છે અને હું અને મારો ભાઈ રેવી છે. અને મારો ભાઈ કાલ સુધી તો હાવ સાજો હતો, પણ કા 2 દિવસથી જેને શું થયું તો થોડા ગાંડા કાઢે છે ભાઈ. અને તમે કોણ છો? મોટા માણા લાગો છો. અમે આહિર સવી. જય મુરલીધર. જય મુરલીધર. જે હોય એને તે કયો, મહેમાન મળવા માંગે છે તમારા મોંઘે. અરે ભાઈ, આપણા આંગણે ઊભો તો થા, આંખ્યું ખોલ અને જોતો ખરો કોઈ મોગેરા મહેમાન આવ્યા લાગે છે. હે દ્વારકાધીશ, કોઈ દિવસ નહીં અને આપણા આંગણે અને આજ મોઘેરા મહેમાન. હા ભાઈ, જરા ઝપાસ તો કર, કોણ છે ઈ મોગેરા મહેમાન? અરે જય મુરલીધર ભાઈ. જય મુરલીધર. અરે ભાઈ, તમે કોણ છો? તમે મને ઓળખો છો? અરે નહીં ભાઈ નહીં. યાદ કરો, આપણે એક વખત ભેગા થયા હતા. હે દ્વારકાધીશ, આજ આ દેવરાને કેમ યાદ નથી આવતું? હા ભાઈ, તમને ઓળખ્યા મેં જ્યારે અમીરગઢની માલપા હોળીના દિવસે હોળી પ્રગટતી હતી. એ હોળી તમારા હાથે પ્રગટાવી હતી તમે ભાઈ. દેવરો. હા દેવરા, હા ભાઈ. તારી કોઈ વસ્તુ ખોવાણી છે? અરે ભાઈ, તમે તો રહ્યા ગરીબ માણસો, અમારી શું વસ્તુ ખોવાય ભાઈ? અરે તારી હોના જેવી રતન જેવી વસ્તુ ખોવાણી છે, યાદ કર. અરે ભાઈ, મારી તો એવી શું વસ્તુ ખોવાય? તું હજે વિચાર કર, તારી લાખ જેવી વસ્તુ ખોવાણી છે. હે મુરલીધર, આજ આ દેવરાને કેમ યાદ ન આવતું? હા ભાઈ, આ રઢિયાળા મારા આંગણા, ઘર જેવા વતન. અરે ભાઈ, તું તો લઈ ગયો મારું લાખનું રતન. અરે દેવરા, લાખનું નહીં પણ 1.25 લાખનું કરીને તને દેવા આવ્યો સૌ. દેવરા, 1.25 લાખનું રતન તારું છે?
હા ભાઈ અરે દેવરા તો દેવરા જય મુરલીધર, હવે હું જાઉં છું. અરે ભાઈ ફરી વેળે આવ્યા છો તો તમને આ દેવરો કેવી રીતે ખાલી વેળે જવા દે? તો શું આપશો? હા તો તમને હું મારી બે બહેનો સાથે પરણાવું છું. અરે ઢોલા રાજ, આજ અમારા નેહડાની અંદર આવી તમે તમારું નામ ઉજવું કર્યું છે. એ નેહડામાં સોનાનો સૂરજ મારે ઉગ્યો રે. નેહડામાં સોનાનો સૂરજ ઉગ્યો રે. એ નેહડામાં સોનાનો સૂરજ મારે ઉગ્યો રે. નેહડામાં સોનાનો સૂરજ મારે ઉગ્યો રે. એ નેહડામાં આનંદ મંગલ થાય. નેહડામાં સોનાનો સૂરજ મારે